गई काले माननीय मुख्यमंत्री श्री अने माननीय नायब मुख्यमंत्री श्री नी सूचना थी मारा द्वारा एवी जाहेरात करवामां आवी हती कि आवती काल एटले कि सोमवार थी एनएफएसए कार्ड होल्डर्स जेमां मोटा भागे श्रमिको बांधकामना मजूरो गरीब अने मध्यम वर्गना परिवारोनो समावेश थाय छे एवा एनएफएसए कार्ड धरावता राज्यना आश्रे 66 लाख कुटुंबोने एप्रिल मासमां 1,000 रुपया राज्य सरकार तरफथी जमा करावामां आवशे। आजे वधारानी रकम 1,000 रुपया राज्य सरकार जमा करावा जई रही छे एना माटे कोई पण जातना फॉर्म भरवानी कोई जग्याए अरजी करवानी एनी पण जरूर नथी। राज्य सरकार पासे जे एकाउंट्सनी डिटेल छे एमां सीधे सीधे लाभार्थीना एकाउंटमां खातामां डीबीटीना माध्यमथी कोई पण जातना बीजी फॉर्मेलिटी वगर सीधे 1,000 रुपया 66 लाख जे कुटुंबो एनएफएसए हेठळना छे अने जेमां मोटा भागे गरीबो श्रमिको बांधकाम मजूरो अने मध्यम वर्गना कुटुंबोनो समावेश थाय छे एने एप्रिलमां 1,000 रुपयानी सहाय राज्य सरकार करशे। आम करवाथी सरकारने 660 करोड़ एडिशनल बर्डन आवानुं छे। आजे माननीय मुख्यमंत्रीशीए निर्णय लीधो छे कि सोमवारथी आवतीकालथी छोटाउदेपुर पंचमहाल दाहोद साबरकांठा अरवली अने महीसागर एम छोटाउदेपुर पंचमहाल दाहोद साबरकांठा अरवली अने महीसागर जिल्लाओमां जे एनएफएसए कार्ड धारक कुटुंबो छे एमना एकाउंटमां माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी द्वारा आवतीकाले 1,000 रुपया एमना एकाउंटमां डीबीटीना माध्यमथी जमा करावानी शरूआत करवामां आवशे। आ महीनामां शरूआतना 4-5 दिवसमां एनएफएसए कुटुंबोने रेशन आपवामां आव्यो पछी बीपीएल कुटुंबो जेनो समावेश एनएफएसएमां नथी एमने पण राशन आपवामां आव्यो पछी परप्रांतीय श्रमिकोने अन्न ब्रह्म योजना हेठळ रेशन आपवामां आव्यो पछी प्रथम वखत एपीएल 1ના 60 લાખ જેટલા કુટુંબોને પણ વિનામૂલ્યે એમ રાજ્યમાં લગભગ 92% લોકોને વગર મૂલ્યે સરકારે ઘઉં ચોખા મીઠું દાળ ખાંડ વગેરે આપ્યું છે અને એમાં રાજ્યમાં સસ્તા અનાજનો પરવાના ધરાવતા અમારા જે દુકાનદાર ભાઈઓ અને બહેનો છે એમને દિવસ રાત અથાગ મહેનત કરીને સરકારની કોરોનાની જે મહામારીની ઘડી છે એમાં અમારી સાથે તંત્ર સાથે કલેક્ટર કચેરી સાથે મામલતદાર કચેરી સાથે ખભે ખભા મિલાવીને પુરવઠાના જેટલા પણ દુકાનદારો છે એફપીએસ હોલ્ડર્સ છે એ લોકોએ ખૂબ જ સારી કામગીરી કરી છે। રાજ્ય સરકાર તરફથી સસ્તા અનાજની દુકાન ધરાવતા તમામ પરવાનેદાર ભાઈઓ અને બહેનોનો હું આ તકે આભાર પણ માનું છું કે આવા ભગીરથ કાર્ય જે ખૂબ જ પડકારજનક હતો એને ખૂબ જ સારી રીતે સુંદર રીતે આપ સૌના સાથ સહકારથી રાજ્ય સરકારે પૂરું કર્યું છે। હવે એક જાહેરાત માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા કરવામાં આવી હતી કે સરકારી કર્મચારીઓને 25 લાખ રૂપિયા એમના કુટુંબીજનોને સહાય મળશે જો કોરોનાથી સંક્રમિત થાય સરકારી ફરજ દરમિયાન અને કોરોનાના કારણે એમનું મોત થાય તો, પરંતુ એમાં એક વિશેષ જોગવાઈ કરીને સસ્તા અનાજની દુકાનના પરવાના ધરાવતા અમારા 17,000 કરતાં વધુ ભાઈઓ બહેનોને પણ જો વિતરણની કામગીરી દરમિયાન કોરોનાથી સંક્રમણ લાગે અને એમનું જો અવસાન થાય તો એમના કુટુંબીજનોને 25 લાખની સહાય આપવામાં આવશે એવું એક ખૂબ જ માનવતાભર્યું નિર્ણય રાજ્ય સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું।
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ એવી જાહેરાત કરી છે કે સસ્તા અનાજની દુકાન ઉપર કામ કરતા તોલવાવાળા ભાઈ, જેને આપણે તોલાટ કહીએ છીએ, એ અને કમ્પ્યુટર ઓપરેટર જે ડેટા એન્ટ્રીની કામગીરી સસ્તા અનાજની દુકાનમાં બેસીને સંભાળે છે, એવા તોલાટ કે કમ્પ્યુટર ઓપરેટરનો જો સસ્તા અનાજની દુકાન ઉપર વિતરણની વ્યવસ્થા સંભાળતે દરમિયાન એમને કોરોનાનું સંક્રમણ થાય અને કોવિડ-19ના કારણે જો એમની મૃત્યુ થાય તો રાજ્ય સરકાર એમના કુટુંબીજનોને પણ 25 લાખ રૂપિયાની સહાય કરશે. આ ખૂબ જ માનવતાભર્યો અને ઉમદા અભિગમ રાજ્ય સરકારનો છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા આજે એની જાહેરાત કરવામાં આવી છે. મારું માનવું છે કે આ જાહેરાતથી સસ્તા અનાજના દુકાન સાથે જોડાયેલા સૌ વિતરક ભાઈઓ બહેનો, તોલાટ અને કમ્પ્યુટર ઓપરેટર કોવિડ-19ની આ પરિસ્થિતિમાં સરકારી તંત્ર સાથે ખભે ખભા મિલાવીને અને રાજ્યના તમામ નાગરિકો સુધી સમયસર અને પૂરતા પ્રમાણમાં અનાજ મળે તેવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં અમારી મદદ કરશે. એક બીજો મહત્વનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવેલ છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી લોકડાઉનના સમય દરમિયાન પોલીસ અધિકારીઓ દ્વારા જે વાહન ડિટેન કરવામાં આવે છે એ વાહનમાં કમ્પાઉન્ડિંગ ફીની મર્યાદા રાજ્ય સરકારે નિયત કરી છે. ટુ વ્હીલર હોય અને થ્રી વ્હીલર હોય એવા તમામ કિસ્સાઓમાં ₹500ની રકમ કમ્પાઉન્ડિંગ ફી તરીકે લેવામાં આવશે. જો ટુ વ્હીલર અને થ્રી વ્હીલર ન હોય, એના કરતાં મોટા વાહનો હોય, તો ₹1000ની રકમ કમ્પાઉન્ડિંગ ફી તરીકે લેવામાં આવશે. એવું બની શકે કદાચ કે એવા ઓફેન્સ રજિસ્ટર થયા હોય કે કોઈ આરસી બુક માંગી હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ માંગ્યું હોય, બીજા કોઈ કાગળિયા માંગ્યા હોય અને એ ડોક્યુમેન્ટ્સ રજૂ ન થવાના કારણે વાહનને ડિટેન કરીને આવી કલમો પણ લગાવવામાં આવી હોય, પરંતુ આ કિસ્સામાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સંવેદનશીલ અને માનવીય અભિગમ દાખવીને આવા ઓફેન્સીસને પણ એમાં કમ્પાઉન્ડ કરવા માટેની સૂચના આપી છે, જેથી લોકડાઉનની મુદ્દત દરમિયાન પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા જનતાના ડિટેન કરવામાં આવેલા વાહનો એ ટુ અને થ્રી વ્હીલરના કિસ્સામાં ₹500 અને ફોર વ્હીલર અને બીજા કિસ્સાઓમાં ₹1000ની રકમ લઈને, જે ખૂબ જ સામાન્ય રકમ છે, એ રકમ લઈને એને વાહનોને છોડી દેવામાં આવશે, જેથી કરીને પ્રજાને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય. પરંતુ સાથોસાથ અમારો અનુરોધ પણ છે કે બિનજરૂરી, ખૂબ જ જરૂરી ન હોય ત્યારે કોઈ કામ વગર ઘરથી બહાર ટુ વ્હીલર ઉપર, થ્રી વ્હીલર ઉપર, ફોર વ્હીલર ઉપર નીકળવાનું બધાએ ટાળવું પણ જોઈએ. એક રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીને એવી મળી હતી કે તમાકુની ખેતી કરતા ખેડૂતો એનો જે માલ સામાન છે એ માર્કેટિંગ યાર્ડમાં આવે અને એની પણ ખરીદી ચાલુ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ અધિક મુખ્ય સચિવ શ્રી કૃષિ અને સહકાર વિભાગના અધિકારીઓને સૂચના આપી છે કે માર્કેટિંગ યાર્ડમાં તંબાકુની ખેતી કરતા તમામ ખેડૂતોનો પાક પણ હવે આવે અને એનું વેચાણ અને ખરીદી થાય એના માટેની તમામ વ્યવસ્થા તાત્કાલિક સુનિશ્ચિત કરવામાં આવે, એટલે કે તંબાકુની ખેતી કરતા ખેડૂત ભાઈઓ અને બહેનોને હવે કોઈ ફિકર કરવાની જરૂર નથી. ટૂંક સમયમાં જ માર્કેટિંગ યાર્ડના માધ્યમથી તંબાકુના પાકની પણ ખરીદી શરૂ કરી દેવામાં આવશે. બીજી એક જાહેરાત મહત્વની છે જે ઉદ્યોગોને લગત છે. 8 મહાનગરપાલિકાઓ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર, જૂનાગઢ અને ગાંધીનગર, એ 8 મહાનગરપાલિકાઓ અને રાજ્યમાં 162 નગરપાલિકાઓની સિટી લિમિટમાં આવતી કોઈ પણ ઇન્ડસ્ટ્રીને હાલના તકે મંજૂરી આપવામાં આવશે નહીં. પ્રથમ તબક્કામાં
સિટી લિમિટની બહારની ઇન્ડસ્ટ્રીઝને કલેક્ટર કચેરી દ્વારા જે સમિતિ બનાવવામાં આવી છે એ સમિતિ દ્વારા મંજૂરી આપવામાં આવશે. જે નોર્મ્સ છે જેમાં સોશિયલ ડિસ્ટન્સિંગ, સેનિટાઇઝેશન, સ્ટેગર્ડ લંચના ટાઈમ, સ્ટેગર્ડ એન્ટ્રી અને એક્ઝિટના ટાઈમ, સોશિયલ ડિસ્ટન્સિંગ બરોબર રીતે જળવાય, જ્યારે કર્મચારી શ્રમિક ફેક્ટરીમાં આવે ત્યારે એનો થર્મલ સ્ક્રીનિંગ કે ટેમ્પરેચર લેવાઈ જાય, અને એકબીજાથી ચેપ ન ફેલાય એના માટે માસ્કનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવે. બને ત્યાં સુધી શ્રમિકો કામદારો એને ઇન્ડસ્ટ્રીના કમ્પાઉન્ડમાં જ રાખવામાં આવે. મિનિમમ અવર જવર થાય અને જ્યાં અવર જવરની જરૂરિયાત હોય એના માટે ડેડિકેટેડ ટ્રાન્સપોર્ટની ફેસિલિટી હોય એવી ઇન્ડસ્ટ્રીઝને જે સિટી લિમિટ બહાર આવે છે એને પ્રથમ તબક્કામાં મંજૂરી આપવામાં આવશે, અને ત્યારબાદ લોકડાઉન ધીમે ધીમે કેવી રીતે ઓપન કરવામાં આવે એ બાબતમાં વિચારણા કરીને સિટી લિમિટની અંદરનો નિર્ણય લેવામાં આવશે. પરંતુ સિટી લિમિટમાં આવતા અધૂરા બાંધકામના પ્રોજેક્ટ્સ એટલે કે કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ જે અંડર કન્સ્ટ્રક્શન હોય એમાં જો શ્રમિકોને જે તે સ્થળ ઉપર ઇન સીટુ રાખવાની વ્યવસ્થા હશે તો એવા કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ્સને પણ 20મી તારીખ એટલે કે આવતીકાલથી ચાલુ કરવાની મંજૂરી આપવામાં આવશે. સાથોસાથ સરકારશ્રીના વિવિધ ખાતાઓ હેઠળ ચાલતા પ્રોજેક્ટ જેમાં ગટરનો પ્રોજેક્ટ છે, પાણી પુરવઠાનો પ્રોજેક્ટ છે, રસ્તાના પ્રોજેક્ટ છે, બાંધકામના પ્રોજેક્ટ છે, સિંચાઈના પ્રોજેક્ટ છે, એમાં પણ કલેક્ટર કચેરીની મંજૂરી મેળવીને આ પ્રોજેક્ટ સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક પહેરવાનું, હાથ વગેરેને સેનિટાઇઝ કરવાનું એ બધા નિયમો સાથે 20મી તારીખથી એટલે કે આવતીકાલથી ચાલુ કરવાની જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ આવતીકાલથી સરકારી કચેરીઓ પણ એ અને બે બી ક્લાસના એટલે ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓમાં હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ એટલે કે ખાતાના વડા અથવા કચેરીના વડા નક્કી કરે એટલા કર્મચારીઓ એટલા અધિકારીઓ ક્લાસ 1 અને ક્લાસ 2ના બોલાવવામાં આવશે, અને વર્ગ 3 અને 4માં એક તૃતીયાંશ કર્મચારીઓને જ બોલાવવામાં આવશે. હાલ તુરંત સરકારશ્રીએ એવો નિર્ણય લીધો છે કે અમદાવાદથી પોઈન્ટ બસમાં આવતા કર્મચારીઓને ગાંધીનગર આવવા માટે બસની સુવિધા આપવામાં આવશે નહીં. એટલે કે ગાંધીનગર અને અમદાવાદની વચ્ચે સચિવાલયમાં કામ કરતા કર્મચારીઓ માટે ચાલતી જે પોઈન્ટ બસની સગવડ છે એ શરૂ કરવામાં આવશે નહીં. ગાંધીનગરમાં રહેતા કર્મચારીઓને કચેરીના વડા ખાતાના વડા નક્કી કરે એ પ્રમાણે આવીને ઓફિસની કામગીરી કરવાની રહેશે. આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ વડોદરા શહેર અને જિલ્લાના ધારાસભ્યશ્રીઓ સંસદસભ્યશ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી વાત કરી. આમાં શ્રી રાજેન્દ્ર ત્રિવેદી, શ્રી યોગેશભાઈ, શ્રીમતી રંજનબેન, શ્રી જીતુ સુખડિયા, શ્રી કેતન ઇનામદાર, શ્રી શૈલેષ મહેતા, શ્રી મધુભાઈ શ્રીવાસ્તવ, શ્રીમતી વનિષાબેન વકીલ, શ્રીમતી સીમાબોન મોહિલે એ તમામ જનપ્રતિનિધિઓ વિડીયો કોન્ફરન્સમાં હાજર હતા, અને સીએમ સાહેબે એમને વિનંતી કરી કે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને લોકો સાથે જનપ્રતિનિધિઓ સતત કોન્ટેક્ટમાં રહે, માર્ગદર્શન પણ આપે, અને જે કોઈ પણ ફીડબેક હોય પ્રજાના એ પણ સરકાર સુધી, માનનીય મુખ્યમંત્રીશ્રી સુધી સતત પહોંચાડે, અને સાથોસાથ લોકોને જે નિયમો છે લોકડાઉનના નિયમોનું પાલન કરે, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન થાય, આરોગ્ય સેતુ એપ વધુમાં વધુ ડાઉનલોડ કરવામાં આવે, અને જે લોકોને પણ ઘરમાં રહેવાની સૂચના આપવામાં આવી છે એમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ ન લેવામાં આવે એ રીતે કામ કરવા વડોદરા શહેર અને જિલ્લાના ધારાસભ્યશ્રીઓ અને સંસદસભ્યશ્રી સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ યોજવામાં આવ્યો છે. જો માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 16, 17 અને 18 એમ કુલ 3 દિવસમાં લગભગ 70,000 ક્વિન્ટલ જેટલી અલગ અલગ ખાદ્યાન્નની અને જણસની આવક થઈ છે. આજે રવિવાર હોવાના કારણે 10 માર્કેટિંગ યાર્ડ કાર્યરત છે, પરંતુ ઘઉંમાં લગભગ 48,874 ક્વિન્ટલ અને એરંડામાં 15,961 ક્વિન્ટલની આવક થયેલ છે. બાકી
જે અન્ન અને બાકી વસ્તુઓ છે, તેલબિયા વગેરા, એની આવક ચાલુ છે. આજે રાજ્યમાં 55 જેટલા શાકભાજીના માર્કેટ કાર્યરત છે અને કુલ 86,578 ક્વિન્ટલ શાકભાજીની આવક થયેલ છે. ફ્રૂટની આવક પણ 5,160 ક્વિન્ટલ જેટલી થયેલ છે અને દૂધ રાજ્યમાં આજે 46,00,000 અને 81,000 લીટર, એટલે કે 46.81 લાખ લીટર દૂધનું વિતરણ આજે સમગ્ર રાજ્યમાં કરવામાં આવેલ છે. એટલે આજની તારીખે પણ સમગ્ર રાજ્યમાં અનાજ, કરિયાણા, જીવન જરૂરિયાતની વસ્તુઓ, શાકભાજી, દૂધ, દવા એ તમામનો પુરવઠો ખૂબ જ સારી રીતે અત્યારે ચાલી રહ્યો છે અને જનજીવન સામાન્ય રીતે અત્યારે કાર્ય કરી રહ્યું છે.